મિત્રો, પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા માટે તમે 1000 રૂપિયા ભરી દીધા છે, પરંતુ તેમ છતાં પણ લિંક ન થયું તો હવે તમારે શું કરવું? તમારા 1000 રૂપિયાનું નુકસાન ન થાય એના માટે આપણે આ વિડીયોને બનાવીએ છીએ, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. મિત્રો, તમને અમારા વિડીયોથી લાભ થતો હોય તો તમે વિડીયોને લાઈક કરી શકો છો અને તમારા મિત્રો સુધી આને શેર કરી શકો છો, જેથી તે લોકો પણ વિડીયો જોઈ અને જાતે જ ચેતી જાય અથવા તો એનું નુકસાન ન થાય. તો એના માટે આપણે આ વિડીયોને શેર તો કરી જ શકીએ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે એને તમારે ખોલી રહેવાની રહેશે. આપણે એની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશું. સૌપ્રથમ તો તમારે લિંક કરો તે પહેલાં એનું સ્ટેટસ છે એ જોઈ લેવાનું રહેશે. મિત્રો, આપણે સ્ટેટસનો વિડીયો પહેલે જ બનાવેલો છે. લિંક હું બધાની તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, ત્યાંથી તમે ચેક કરી શકશો. લિંક આધારના ઓપ્શન ઉપર તમારે સૌપ્રથમ તો ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો, અહીંયા 3 સ્ટેપની અંદર તમારે આ તમામ જે પ્રક્રિયા છે એને પૂર્ણ કરવાની છે. આધાર નંબર, પાન નંબર નાખી અને વેલિડેટ કરશો એટલે મિત્રો તમારે પેમેન્ટનું છે એ અહીંયા પૂછશે. આપણે એના વિશેનો ડિટેલનો વિડીયો બનાવેલો છે. તમારો સમય ન બગડે એટલા માટે હું તમને આ વિડીયોની અંદર જણાવતો નથી. મિત્રો, પેમેન્ટ કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી તમારે ચલણ રિસિપ્ટને છે ડાઉનલોડ કરી લેવાની રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, જે પણ પાન કાર્ડ માટે તમે જે ચલણ ભરેલું છે એનો નંબર તમને અહીંયા જોવા મળશે. ત્યાર પછી એ પાન કાર્ડ હોલ્ડરનું નામ છે એ અહીંયા તમને જોવા મળશે. ખાસ તો મિત્રો તમારે જોવાનું છે એસેસમેન્ટ યર. અહીંયા ખાસ ધ્યાન રાખજો, 2023-24 માટે જ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે એસેસમેન્ટ યરને. હમણાં આપણે રવિવારે લાઈવ સેશન ગોઠવેલો હતો, એમાં એક વ્યક્તિએ વર્ષ છે એ 2022-23ને સિલેક્ટ કરી અને 1000 રૂપિયાનું પેમેન્ટ કરી દીધેલું. મિત્રો, એમનો 1000 રૂપિયો છે એ વેડફાઈ ગયો. તો આ રીતે કોઈ અન્યના રૂપિયા છે એ જતા ન રહીએ અને નુકસાન ન થાય, તો એના માટે તમને હું ખાસ વિનંતી કરું છું કે આપણે જે પણ વિડીયો બનાવીએ છીએ એ સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવું છું. માત્ર તમે આ વિડીયોને 10 મિનિટ કાઢી અને જોઈ લો વ્યવસ્થિત, ત્યાર પછી જ તમે આગળની પ્રક્રિયા કરો. તો એનાથી તમને નુકસાન ન થાય એવો જ આપણો હેતુ હોય છે. જે ફાઇનાન્શિયલ યર છે એ તમારે 22-23 એટલે કે એમાં સિલેક્ટ કરવાની જરૂર નથી, ઓટોમેટિક એ આવી જશે. અહીંયા તમને એક મેજર હેડ છે એ જોવા મળે છે, તો એ તમારે ખાસ જોવાનું છે. અને માઇનોર હેડ છે એ તમે અહીંયા જોઈ શકો છો. તમારે 1000 રૂપિયાનું પેમેન્ટ કરવાનું છે, અહીંયા તમને જોવા મળશે. CIN નંબર તમને જોવા મળશે. તમે જે પણ રીતે પેમેન્ટ કરેલું હશે એ માધ્યમ તમને અહીંયા જોવા મળશે. આ તમે ડેટ જોઈ શકો છો મિત્રો, આપણે 20 માર્ચ 2023 અત્યારે તમે જોઈ શકો છો કે મેં પેમેન્ટ છે એ આજે જ કરેલું છે. ત્યાર પછી જે પેમેન્ટ થઈ જાય ત્યારે મિત્રો વેરિફિકેશન થશે ત્યારે તમે એ પેમેન્ટ છે ને, આ કોડ છે એ તમને જોવા મળશે, ચલણ નંબર તમને જોવા મળશે અને તારીખ છે એ તમને જોવા મળશે. લગભગ મિત્રો 4 થી 5 દિવસ લખેલું છે, પરંતુ 1-2 દિવસની અંદર જ પેમેન્ટ વેરીફાઈ થઈ જાય છે. તો તમે ચેક કરતા રહેજો. જ્યારે પણ પેમેન્ટ વેરીફાઈ થઈ જાય ત્યાર પછીની પણ એક પ્રોસેસ છે, તો એ તમારે કઈ રીતે કરવી એનો પણ વિડીયો આપણે બનાવેલો છે. તો આ બધા જ વિડીયો આપણે બનાવ્યા છે ને સ્ટેપ બાય સ્ટેપ, એની હું લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. એ જોઈ અને તમે જાતે જ વ્યવસ્થિત સમજી અને ત્યાર પછી એને અમલમાં મૂકી શકો છો અને તમારું જે પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાનું છે એ કરી શકો છો. અને મિત્રો, સૌથી વધારે જો કોમેન્ટો મને મળતી હોય ને તો તમે શું કરો છો ખબર છે? પેમેન્ટ જેવું થઈ જાય ને એટલે સીધું જ તમે લિંક આધાર સ્ટેટસના ઓપ્શન ઉપર ક્લિક કરો છો. ત્યાર પછી તમે શું કરો તો કે પાન કાર્ડ નંબર નાખી અને આધાર કાર્ડ નંબર નાખી ફરી પાછું તમે સીધું લિંક આધાર સ્ટેટસ ઉપર ક્લિક કરો. એટલે તમને શું મેસેજ બતાવે ખબર છે કે તમારું આધાર કાર્ડ છે એ પાન કાર્ડ સાથે વેરીફાઈ નથી. એટલે તમે સીધું વળી પાછું લિંક આધારના ઓપ્શન ઉપર ક્લિક કરો અને તમારે પાછું પેમેન્ટ કરવાનો ઓપ્શન આવે. એટલે ઘણા લોકો છે એ બીજી વખત પેમેન્ટ કરી નાખે છે. તો મિત્રો, એવું તમે ન કરો, કારણ કે ચોખ્ખું લખેલું છે કે 4 થી 5 દિવસ છે એ લાગી શકે છે તમારું પેમેન્ટ વેરીફાઈ થવામાં. તો એટલીસ્ટ એટલું તમે સમયની રાહ જુઓ અને સમય હજુ આપણી પાસે છે 31 માર્ચ 2023 સુધી. પેમેન્ટ વેરીફાઈ થઈ જાય ત્યાર પછી જ તમારે આગળની પ્રોસેસ કરવાની છે, જેના વિશે આપણે વિડીયો છે એ બનાવીને રાખેલા છે. તમે જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનની અંદર હું એની પણ લિંક આપી દઈશ. કોઈ પણ વ્યક્તિના 1000 રૂપિયા ખોટા જાય એ મિત્રો વ્યાજબી ન કહેવાય. તમારે માત્ર આ વિડીયોને વ્યવસ્થિત જોઈ અને ત્યાર પછી જ અમલ છે એ કરવાનો છે. તે પહેલાં તમે કોઈ પણ હળબડીની અંદર પેમેન્ટ કરી દેશો તો પછી રિફંડ મળવા પાત્ર નથી, એ ખાસ ધ્યાન રાખજો. તમે એક વખત પેમેન્ટ કરી દીધું ત્યાર પછી મિત્રો રિફંડ છે એ નહીં મળે.
તો ખાસ તમે ધ્યાન રાખી અને આ જે પ્રોસેસ છે એ કરજો. આશા રાખું છું કે તમને આ વિડીયોની અંદર તમામ માહિતી મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો. અને મિત્રો, જો તમારે લાઈવ સેશન ફરી એક વખત ગોઠવવો હોય તો તમે કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો. તો ફરી આપણે આવતા રવિવારે છે એ લાઈવ કરશું, તો તમે કોમેન્ટ કરજો અવશ્ય, જેથી મને ખબર પડે કે લાઈવ સેશનમાં તમને મજા આવી કે નહીં. તો એ પ્રમાણે આપણે પછી લાઈવ સેશનનું આયોજન પણ કરશું. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.